नमस्ते विद्यार्थी मित्रों, ज्ञान विहार विद्यालय ऑनलाइन शिक्षण में तमारू स्वागत छे। आज आपणे भणीशुं धोरण 5, विषय छे हिंदी। एमां आपणे आजे कहानी जोई। गया वीडियो में आपणे निबंध लेखन जोयुं ने, आजे कहानी जोशुं। तो एमां कहानी लेखन एमां कीधुं छे, निम्नलिखित प्रतीक रूपरेखा के आधार पर कहानी लिखी कर उसे उचित शीर्षक दीजिए और बताइए कि इस कहानी से क्या सीख मिलती है। तो पहला तो आपने जारे कहानी लखवानी है ने त्यारे मुद्दा सराई पावे ना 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 एना ऊपर थे आपणे कहानी लखवानी। जो आया शेर और चूहा अथवा तो उपकार का बदला एवी कहानी छे। तो ऊपर आपने आप्युं छे, अहीं आपने आप्युं छे जो कि जंगल में शेर का सोना, चूहे का शेर पर चढ़ जाना, शेर का जगना, चूहे को पकड़ना, चूहे की प्रार्थना, शेर का चूहे को छोड़ देना, कुछ दिन बाद शेर का शिकारी के जाल में फंसना, चूहे का जाल काटना, चूहे का आभार मानना ने सीख। एना ऊपर थी आपणे कहानी लखी शकी एम कीधुं छे। तो जोईए कहानी शेर और चूहा। सौ प्रथम तो कहानी ने लखवानी शुरुआत आपणे पेरेग्राफ थी ज पाड़ी छे। एटले जी एक धारो ज पेरेग्राफ जी पहले पड्यो होय त्यांथी ज पछी थोड़ूक लखीने बीजो पाड़ी, तो एक सरखो ज पड़वो जोई। तेमां कहानीमां जोशुं शेर और चूहा अथवा तो उपकार का बदला। तो एक शेर जंगल में सो रहा था। एक चूहा उसके शरीर पर चढ़ गया और उछल कूद करने लगा। शेर जग गया, उसने चूहे को पकड़ लिया। चूहे ने शेर से कहा, आप मुझे छोड़ दीजिए, किसी दिन मैं आपकी मदद करूंगा। शेर ने हंसकर चूहे को छोड़ दिया। कुछ दिन बाद शेर एक शिकारी के जाल में फंस गया। चूहे ने यह देखा, उसने अपने साथियों की मदद से जाल को काटकर शेर को जाल से छुड़ाया। शेर ने चूहे का आभार माना। सीख, छोटे प्राणी भी उपकार का बदला चुकाते हैं। तो यहाँ शू थू, जंगल में सिंह हो पर शू करे, उंदर ने रमत सूदे, तो एना शरीर थी आम तेम आटा मारे। तो पछी सिंह जोई जाए अने एने पकड़ी लिया छे। त्यारे शू कहे छे उंदर के मने छोड़ी दियो, एम हूँ क्यारेक तमारी मदद माटे काम आवीश। तो त्यारे तो सिंह एने जवा दिए छे। पछी थोड़ाक दिवस थाय छे, त्यां ई सिंह रियो ई शू थाय छे, एक शिकारी आवे छे, एनी जाल झारी जेवी जाल होय ने एमां फसाई जाय छे। અને પછી ઉંદર તો એના દાંત તીક્ષ્ણ દાંત વડે બધું કોતરી નાખે, એટલે ઉંદરને ખબર પડે છે અને એ ઝાડને કોતરી નાખે છે અને સિંહ બચી જાય છે। ત્યારે સિંહ રહ્યો એ શું જુઓ, ઉંદરનો આભાર માને છે। એટલે ક્યારેય નાની પ્રાણી હોય એને કમજોર સમજવું નહીં, એ પણ ક્યારેક આપણો બદલો આપણો ઉપકાર ચૂકવી શકે છે। પછી બીજું આપ્યું છે લાલચ કા ફળ, તો એમાં પણ આપણને મુદ્દા આવ્યા છે। જો एक मजदूर मुर्गी खरीदना, अजीब मुर्गी, रोज सेने सोने का एक अंडा देना, मजदूर का खुश होना, धनवान बनने की इच्छा, मुर्गी को मारना, कुछ भी हाथ ना लगना, पछताना और शीख। तो लालच का फल। किसी गांव में एक गरीब मजदूर रहता था। एक दिन उसने एक मुर्गी खरीदी। वह मुर्गी बड़े अजीब थी। वह रोज सोने का एक अंडा देती थी। मजदूर की खुशी का ठिकाना नहीं रहा। तो सुख छे, एक गामडू होय छे, एमां गरीब मजदूर रहे छे, जेने एक सोनीनी मुर्गी एटले के मरघी खरीदे छे। ए मरघी अजीब होय छे, ई शू करे छे, रोज एक सोनानुं ईंडू आपती होय छे, जेना कारणे जे गरीब मजदूर होय छे ए खूब ज खुश थई जाय छे। कुछ दिनों में ही मजदूर के घर की हालत बदल गई। एक दिन उसने सोचा कि मुर्गी के पेट में तो सोने के बहुत से अंडे होंगे, यदि मैं उस मुर्गी को मार डालूं तो सभी अंडे मुझे एक साथ मिल जाएंगे, मैं एकदम बहुत धनवान बन जाऊंगा। तो शू पछी मजदूर होय छे ने एनी हालत बदली जाय छे, गरीबमांथी धनवान थवा लागे छे। એને શું વિચાર્યું કે આ સોનાની મુર્ગી મને દરરોજ એક એક ઈંડું આપે છે,
તું આને મારીને જેટલા ઈંડા છે એ બધા એકસાથે લઈ લો અને ખૂબ જ ધનવાન બની જાઓ. દૂસરે હી દિન મજદૂરને મુર્ગી કે પેટ કો ચીર કર દેખા તો ઉસમે એક ભી અંડા નહીં થા. વહ અપની મૂર્ખતા પર બહુત પછતાયા. તો પછી શું, બીજે દિવસે એને મુર્ગીને પેટ ચીરી નાખે છે મરઘીનું, અને એમાં તો એક પણ અંડા એટલે કે એક પણ ઈંડું નહોતું. પછી એના જે કામ આવું કર્યું છે એના ઉપર એ શું થાય છે, પછતાય છે. પણ પછી પછતાઈને શું કામનું, તો એના ઉપરથી શીખ મળે છે કે શીખ લાલચ કા ફળ હંમેશા બુરા હોતા હે. એટલે લાલચનું ફળ હંમેશા કેવું જ મળે, ખરાબ જ મળે છે, ક્યારેય લાલચ રાખવી નહીં. જો એની પાસે એ મુર્ગી હોત તો એ ભલે ને દરરોજ એક સોનાનું ઈંડું આપતી હતી, પણ એનાથી એ આગળ તો વધી સખત. આ તો એને કાંઈ હાથમાં આવ્યું નહીં. ના તો મુર્ગીનું એક સોનાનું ઈંડું આપતી હતી એ પણ હાથમાં આવ્યું, અને ના તો મુર્ગી બચી. એટલે ક્યારેય લાલચ કરવી જોઈએ નહીં. ત્યાર પછી છે હજી એક મૂર્ખ કૂતા. તો એમાં મુદા જોશું. તો એક કૂતા, મુંહ મેં રોટી કા ટુકડા, છોટે સે પુલ પર સે જાના, પાણી મેં અપના પ્રતિબિંબ દેખના, પ્રતિબિંબ કો દૂસરા કૂતા સમજના, રોટી કા ટુકડા છીન લેને કે લીએ ભૂખના, અપના ટુકડા ગાંવ ગવાના ઓર શીખ. તો મૂર્ખ કૂતા વિશેની છે કહાની. એમાં કિસી ગાંવ મેં એક કૂતા રહેતા થા, એક દિન ઉસને કહીં સે રોટી કા એક ટુકડા મિલા, વહ મુંહ મેં રોટી કા ટુકડા દબા કર એક છોટે સે પુલ સે પુલ પર સે નાલે કી દૂસરી ઓર જાને લગા. તો શું, એક ગામ હતું એમાં એક કૂતરો હતો. કૂતરો એક દિવસ રોટલીનો ટુકડો લઈને પુલ ઉપરથી જાય છે, નાલે કી દૂસરી ઓર જાને લગા. પુલ કે નીચે નાલે મેં પાણી હતા, નાલામાં જતું હતું અને પુલ નીચે શું હતું, પાણી હતું. કૂતેને પાણીમાં અપના પ્રતિબિંબ દેખા, તમે પાણીમાં જુઓ તો તમને તમારું પ્રતિબિંબ દેખાશે, દેખાય ને. તો પ્રતિબિંબ દેખ કર ઉસે લગા કે પુલ કે નીચે દૂસરા કૂતા ખડા હૈ ઓર ઉસકે મુંહ મેં ભી રોટી કા ટુકડા હૈ. તો શું, પ્રતિબિંબ જોઈને એને શું લાગ્યું કે મારી નીચે પણ બીજો કૂતરો ઊભો છે એમ, અને એના મોઢામાં પણ એક રોટલીનો ટુકડો છે. રોટી કા વહ ટુકડા દેખ કર કૂતે કે મુંહ મેં પાણી ભરાયા, ઉસે ઈચ્છા હોઈ કે વહ રોટી કા ટુકડા ભી ઉસે મિલે. પછી શું, રોટલીનો ટુકડો જોઈને એના મોઢામાં પાણી આવી ગયું એમ. પછી એને ઈચ્છા થઈ એવી કે આ બીજો જે રોટલીનો ટુકડો છે એ હું લઈ લઉં એમ. ઉસ કૂતે સે રોટી છીનને કે લીએ જૈસે હી ઉસને ભૂખના ચાહ કે ઉસકે મુંહ સે રોટી કા ટુકડા નીચે પાણીને ગીર ગયા. તો શું, પછી ભોંકવા લાગ્યો એટલે ફસવા લાગ્યો એના મોઢામાં રોટલી જોઈને એ બીજા કૂતરામાં, તો એ ભસવા લાગ્યો. ખરેખર એ બીજો કૂતરો હતો નહીં, એને જે મોઢામાં એની જ રોટલી પકડી હતી એનું જ પ્રતિબિંબ દેખાતું હતું, પરંતુ કૂતરાને શું હતું કે આ બીજો કોઈ કૂતરો છે એમ. એટલે એનામાં એના ઉપર એ ફસવા લાગે છે. ફસવાના કારણે મોઢું ખોલવું પડે ને, જેના કારણે રોટલીનો ટુકડો જે હોય છે એ નીચે પાણીમાં પડી જાય છે એમ. લાલચ મેં પડકર ઉસ મૂર્ખ કૂતેને અપના રોટી કા ટુકડા ભી ગવા દયા. ખોટી લાલચ રાખી ને એને, લાલચમાં પડીને શું થયું, એની પાસે જે હતું એ પણ એને ગવાવી દીધું એટલે કે જવા દીધું. તો શીખ મળે છે એના ઉપરથી કે લાલચ બુરી બલા હે. એટલે લાલચ બુરી ચીજ છે, ક્યારેય લાલચ કરવી જોઈ નહીં. એના પાસે રોટલીનો ટુકડો હતો છતાં એ ભૂખ્યો રહ્યો ને. જો એને એવી લાલચ ન રાખી હોય કે આ બીજો ટુકડો હું લઈ લઉં તો એ ભૂખ્યો રેત ન રહેત, કારણ કે એની પાસે જે ટુકડો હતો એમાંથી ધરાઈ જતી. એટલે હંમેશા જેટલું આપણી પાસે હોય એમાં જ સંતોષ માનવો જોઈએ. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે અહીંયા કહાની વિશે સમજૂતી મેળવી. આ તમારે કંઈ પુસ્તકમાં ગોતવા જવાનું નથી, વિડીયો જોઈને ખાલી સમજૂતી જ મેળવવાની છે. તો હવે પછીનો અભ્યાસ આપણે બીજા વિડીયોમાં કરીશું. નમસ્તે.